લખપતના પાંદ્રો આંગણવાડી એક ખાતે સંકલ્પ સપ્તાહ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના અંગે આ સંકલ્પ સપ્તાહ સમારોહ આયોજન કરેલું હતું પાંદ્રો એક આંગણવાડી કેન્દ્રમાં સેજો નારાયણ સરોવર. એમાં આજે બધા લાભાર્થીઓ દ્વારા એમની કિશોરીઓનું વચન કર્યું, બાળકોને અન્નપ્રાશન કરાવ્યું, સાથે સુપોષણ કરાવ્યું, જે સગર્ભા માતાઓનું સુપોષણ કરાવ્યું અને તેમને પોષણ વિશેનું મહત્વ સમજાવ્યું અને કિશોરીઓને પણ એમને ભણતર જે બેને વાત કરી એ પ્રમાણે એમ કે ભણતરમાં ડ્રોપ આઉટ કરી લે છે તો એમને કે સ્કૂલમાં ફરીથી ભણવા મૂકવા માટે એમના વાલીઓને પણ આગ્રહ કર્યો, વાલીઓને સમજાવ્યા અને નાના બાળકની વચન કરી અને જે બાળક એમ કે કે હોય તો એ બાળક તંદુરસ્ત એવી રીતે લાવો તો એમ કે વડી એના વાલીઓને પણ સમજાવ્યું છે એમના ખોરાકમાં શું ફેરફાર કરવો અને આ રીતે એમ કે દરેક વાલીઓની અમે આવી રીતે એમ કે વાત કરી અને સમજાવ્યું છે અને આ પ્રોગ્રામની સરસ એમ કે શરૂઆત કરી છે. હવે એમાં અમે સરકારથી એમ કે કાર્યક્રમ શરૂઆત પૂર્ણ કરી છે. આજે આપણા લખપત તાલુકામાં આંગણવાડી કેન્દ્ર પાંદ્રો બે સેજો નારાયણ સરોવર સંકલ્પ સપ્તાહ વિશે આપણે આયોજન કરેલ છે. તેમાં આપણે સંકલ્પ સપ્તાહના મુદ્દા છે કે મિલેટ વાનગી, બાળકોનું વજન ઊંચા કરવું, સુપોષણ સંવાદ, અન્નપ્રાશન, આના વિશે આપણે ફાયદા કંઈક હશે તો કે સુપોષણ સંવાદ કરવાથી પ્રથમ વખતની સગર્ભા માતાને ઘણું બધું જાણવા મળે છે. અન્નપ્રાશન તો કે ઉપરી આહાર 6 મહિના પૂરા કરીને બાળક જ્યારે આંગણવાડી પર આવે છે. પ્રિયંકા ગામી, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર, તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી કચ્છના અંતર્ગત જે સરકારી હોમિયોપેથિક દવાખાનું પીપરમાં ચાલુ છે જેની અંદર હું હોમિયોપેથિક મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજરોજ લખપત તાલુકાના નારાયણ સરોવર સેજાનો અંદર પાંદ્રો આંગણવાડી કેન્દ્ર એક ઉપર સંકલ્પ સપ્તાહ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર અલગ અલગ મુદ્દા હતા, જેમ કે અન્નપ્રાશન સંસ્કાર, 6 માસથી ઉપરના બાળકોને સગર્ભા બહેનોની શ્રીમંત વિધિ, કિશોરી બહેનોનું વજન ઊંચાઈ, નાના બાળકોનું વજન ઊંચાઈ, એ પોષણયુક્ત આહાર લેવા માટે, કેમ કે એમની જોડે બાળક ધાવણ લેતું હોય છે, સ્તનપાન કરતું હોય છે એટલે એમને સૌથી વધારે જરૂર પડતી હોય છે પોષણયુક્ત આહારની, એટલે પોષણયુક્ત આહાર લેવા માટે એને મિલેટ્સનો વધારે ને વધારે રોજિંદા જીવનમાં ઉપયોગ કરવા માટે સમજાવવામાં આવ્યું. સમારોહ આયોજન કરેલું હતું પાંદ્રો એક આંગણવાડી કેન્દ્રમાં સેજો નારાયણ સરોવર. એમાં આજે બધા લાભાર્થીઓ દ્વારા એમની કિશોરીઓનું વચન કર્યું, બાળકોને અન્નપ્રાશન કરાવ્યું, સાથે સુપોષણ કરાવ્યું, જે સગર્ભા માતાઓનું સુપોષણ કરાવ્યું અને તેમને પોષણ વિશેનું મહત્વ સમજાવ્યું અને કિશોરીઓને પણ એમ કે ભણતર જે બેને વાત કરી એ પ્રમાણે એમ કે ભણતરમાં ડ્રોપ આઉટ કરી લે છે તો એમને કે સ્કૂલમાં ફરીથી ભણવા મૂકવા માટે એમના વાલીઓને પણ આગ્રહ કર્યો, વાલીઓને સમજાવ્યા અને નાના બાળકનું વજન કરી અને જે બાળક એમ કે હોય તો એ બાળક તંદુરસ્ત એવી રીતે લાવો તો એમ કે વડી એના વાલીઓને પણ સમજાવ્યું છે એમના ખોરાકમાં શું ફેરફાર કરવો અને આ રીતે એમ કે દરેક વાલીઓની અમે આવી રીતે એમ કે વાત કરી અને સમજાવ્યું છે અને આ પ્રોગ્રામની સરસ એમ કે શરૂઆત કરી છે. હવે એમાં અમે સરકારથી એમ કે કાર્યક્રમ શરૂઆત પૂર્ણ કરી છે. આજે આપણા લખપત તાલુકામાં આંગણવાડી કેન્દ્ર પાંદ્રો બે સેજો નારાયણ સરોવર સંકલ્પ સપ્તાહ વિશે આપણે આયોજન કરેલ છે. તેમાં આપણે સંકલ્પ સપ્તાહના મુદ્દા છે કે મિલેટ વાનગી, બાળકોનું વજન ઊંચા કરવું, સુપોષણ સંવાદ, અન્નપ્રાશન, આના વિશે આપણે ફાયદા કંઈક હશે તો કે સુપોષણ સંવાદ કરવાથી પ્રથમ વખતની સગર્ભા માતાને ઘણું બધું જાણવા મળે છે. અન્નપ્રાશન તો કે ઉપરી આહાર 6 મહિના પૂરા કરીને બાળક જ્યારે આંગણવાડી પર આવે છે તો એમને આપણે ઉપરી આહાર કરાવીએ છીએ અને તેમને હવે પછી આહાર શરૂ કરવા માટેનું માતાને જણાવીએ છીએ અને માતાને માર્ગદર્શન આપીએ છીએ. બીજું કિશોરી, તો કિશોરીને આપણે આંગણવાડી પર ચોથા મંગળવારે બોલાવીએ છીએ, પૂર્ણા શક્તિના 4 પેકેટ આપીએ છીએ અને
किशोरीને આપણા લખપત તાલુકો વિકાસશીલમાં આવે છે તો ઘણી બધી કિશોરી એવું કરે છે કે શાળાએ જાય છે પણ અમુક સમયે શાળા ડ્રોપ આઉટ લઈ લે છે તો તેના માટે આપણે એમને સમજાવીએ કે ડ્રોપ આઉટ ન લે અને આપણા લખપતમાં તો ઘણી બધી આઈટીઆઈ ઘણી બધી કોલેજો શરૂ છે તો આપણે બધી જ કિશોરીને કહેશું કે તે શાળામાં ફરી વખત શરૂ કરે અને પુનઃ પ્રવેશ લે પ્રિયંકા ગામી નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી કચ્છના અંતર્ગત જે સરકારી હોમિયોપેથિક દવાખાનું પીપરમાં ચાલુ છે જેની અંદર હું હોમિયોપેથિક મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું આજરોજ લખપત તાલુકાના નારાયણ સરોવર સેજાનો અંદર પાંદરો આંગણવાડી કેન્દ્ર એક ઉપર સંકલ્પ સપ્તાહ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર અલગ અલગ મુદ્દા હતા જેમ કે અન્ન પ્રાશન સંસ્કાર છ માસથી ઉપરના બાળકોને સગર્ભા બહેનોની શ્રીમંત વિધિ કિશોરી બહેનોનું વજન ઊંચાઈ નાના બાળકોનું વજન ઊંચાઈ એ કરવામાં આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર મેડિકલ ઓફિસર પ્રિયંકા ગામી હું જેના દ્વારા અન્નપ્રાશન સંસ્કાર શું છે આયુર્વેદની દ્રષ્ટિએ એનો ફાયદો શું છે એ ક્યારે કરવામાં આવે છે એનું શું મહત્વ છે કેવી રીતે કરવામાં આવે છે જેનું મહત્વ સમજાવવામાં આવ્યું તેમજ કિશોરી બહેનોને મિલેટ્સ વિશે સંપૂર્ણ માહિતી આપીને પોષણ વિશે સંપૂર્ણ માહિતી આપીને એમને પોષણયુક્ત આહાર લેવાનું સમજાવવામાં આવ્યું કેમ કે અત્યારના સમયમાં કિશોરીઓ મુખ્ય શરીરની અંદર ઘણા પ્રકારના ફેરફારો થતા હોય છે જેથી એમને પોષણની વધારે જરૂર પડતી હોય છે તેમાં સગર્ભા બહેનોને પણ અત્યારે વધારે પોષણયુક્ત આહારની જરૂર પડે છે કેમ કે એની અંદર એક બીજા બાળકનો વિકાસ થાય છે એટલે બે જીવનો આપણે જરૂર હોય છે પોષણયુક્ત આહારની તેમજ માતૃ ધાત્રી બહેનોને પણ સમજાવવામાં આવ્યું પોષણયુક્ત આહાર લેવા માટે કેમ કે એમની જોડે બાળક ધાવણ લેતું હોય છે સ્તનપાન કરતું હોય છે એટલે એમને સૌથી વધારે જરૂર પડતી હોય છે પોષણયુક્ત આહારની એટલે પોષણયુક્ત આહાર લેવા માટે એને મિલેટ્સનો વધારે ને વધારે રોજિંદા જીવનમાં ઉપયોગ કરવા માટે સમજાવવામાં આવ્યું